नमस्कार, स्वागत છે આપનું મંતવ્ય લાઈવ માં સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા। એક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીશું। દેશમાં સતત કોરોનાનો સંક્રમણ વધી રહ્યું છે। સંક્રમિત દર્દીઓની સંખ્યા રવિવારે 10 લાખને પાર કરી ગઈ છે। સતત બીજી વખત 1 લાખ સંક્રમિત દર્દી વધવામાં ફક્ત 2 દિવસનો સમય લાગ્યો છે। દેશમાં સંક્રમણનો પ્રથમ કેસ 30 જાન્યુઆરીના રોજ આવ્યો હતો। ત્યારબાદ 1 થી 5 લાખ કેસ થવામાં 146 દિવસનો સમય લાગ્યો। 5 થી 14 લાખ કેસ થવામાં એટલે કે સંક્રમણના 9 લાખ કેસ વધવામાં ફક્ત 30 દિવસનો સમય લાગ્યો છે। જેનો અર્થ એવો થાય છે કે દેશમાં પ્રત્યેક બીજા દિવસે 1 લાખ કેસ વધી રહ્યા છે। રાહતની વાત એ છે કે સંક્રમિતથી તંદુરસ્ત થનારા દર્દીની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે। હવે દેશમાં કોરોના દર્દીનો રિકવરી રેટ 64.19% થઈ ગયો છે। એટલે કે 100 દર્દી પૈકી 64 દર્દીને સારું થઈ રહ્યું છે। જ્યારે મૃત્યુદર 2.30% છે, એટલે કે 100 દર્દી પૈકી 2 દર્દીનું મૃત્યુ થાય છે। અનલોક 2 ને પૂર્ણ થવાને હવે થોડાક જ દિવસો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા અનલોક 3 ને મુદ્દે ગાઈડલાઈન તૈયાર કરવા માટેની પ્રક્રિયા શરૂ કરાઈ છે। મળતી માહિતી પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સ સાથે સિનેમા ગૃહ તેમજ જીમ ખાના ખોલી શકે છે। 50% દર્શકો સાથે સિનેમા ખોલવાના મૂળમાં માલિકો જોવા મળ્યા છે, જેને લઈને તેમણે સૂચના પ્રસારણ વિભાગની સિનેમા હોલ માલિકો સાથે બેઠક પણ કરવામાં આવી। તો બીજી બાજુ શાળા અને કોલેજોની વાત કરીએ તો તેના પર હજુ પણ પ્રતિબંધ રાખવામાં આવી શકે છે, તેમજ મેટ્રો ટ્રેન પણ હજુ બંધ રાખવાનો નિર્ણય લેવાઈ શકે છે। તો સામે કર્ફ્યુના સમય મર્યાદામાં પણ ફેરફાર થાય તેવી શક્યતા છે। તો ટૂંક સમયમાં અનલોક 3ની શરૂઆત થશે। જો કે અનલોક 3માં શું રાહત આપતી તેને લઈને હાલમાં બેઠકોનો દોર શરૂ થયો છે। 31 જુલાઈએ અનલોક 2 પૂરું થઈ રહ્યું છે। 1 ઓગસ્ટે અનલોક 3 આવશે, જેમાં ઘણી બધી રાહત મળી શકે છે જે હજુ સુધી નથી મળી। જો કે શાળા કોલેજો અનલોક 3માં પણ બંધ જ રાખવામાં આવી શકે છે। કર્ફ્યુના સમયમાં કદાચ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે, મેટ્રો સેવા પણ બંધ રહી શકે છે। દેશમાં કોરોના વેક્સિન બનાવવાની હોડમાં સામેલ સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના સીઈઓ અદાર પુનાવાલથી સ્વદેશ ફાઉન્ડેશનના સંસ્થાપક રોની સ્ક્રુવાલાએ ટ્વીટ કરીને મજાકિયા અંદાજમાં અજીબ પ્રશ્ન પૂછ્યો। તેમણે પુનાવાલાને કહ્યું કે શું તમે કોરોના વાયરસથી બચવા માટે પારસી સમુદાય માટે કંઈક સ્પેશિયલ વેક્સિન કોટા રિઝર્વ રાખી રહ્યા છો? હળવા અંદાજમાં કરવામાં આવેલા આ ટ્વીટનો અદાર પુનાવાલાએ રસપ્રદ જવાબ આપ્યો। અદાર પુનાવાલાએ ટ્વીટનો રિપ્લાય આપતા કહ્યું કે તે એક જ દિવસમાં એટલી વેક્સિન બનાવી દેશે કે આખી દુનિયામાં રહેતા પારસી સમુદાયના લોકો સુરક્ષિત થઈ જશે। પારસી સમુદાયને લઈને અદાર પુનાવાલાની ચિંતાની પારસી સમુદાયના લોકો પ્રશંસા કરી રહ્યા છે। પુનાવાલાના રિપ્લાયની નીચે પારસી સમુદાયના લોકો પુનાવાલાની પ્રશંસા કરી રહ્યા છે। ઉલ્લેખનીય છે કે સ્ક્રુવાલા અને પુનાવાલા બંને પારસી સમુદાયથી છે। અનલોકના 2 તબક્કાઓ બાદ હવે દેશભરમાં વેપાર ઉદ્યોગ ફરી શરૂ થયા છે અને રાબેતા મુજબ ચાલુ થવા માટે પ્રયત્નશીલ છે। આ દરમિયાન સૌથી મોટી સમસ્યા મજૂરોની આવી રહી છે। સ્વદેશ પહોંચી ગયેલા પ્રવાસી મજૂરો વિના કંપનીઓના યુનિટ બંધ પડી રહ્યા છે। એવામાં કંપનીઓ પ્રવાસી મજૂરોને કામ પર પરત બોલાવવાના પ્રયત્ન હેઠળ ફ્લાઇટ ટિકિટ અને મેડિકલ ઇન્સ્યોરન્સ પણ આપી રહી છે। એમ છતાં પ્રવાસી મજૂરો કામ પર આવવા માટે તૈયાર નથી થઈ રહ્યા। આ સમસ્યાનો સામનો મુંબઈની કેટલીક કંપનીઓ કરી રહી છે, જે હાલમાં કોરોના સંક્રમણથી સૌથી પ્રભાવિત રાજ્ય મહારાષ્ટ્રનું મુખ્ય શહેર છે। અહીંના પ્રોપર્ટી બજારની સૌથી મોટી એક કંપનીએ લોકડાઉન દરમિયાન પણ તેના મજૂરોને પૈસા આપવાનું ચાલુ રાખ્યું હતું। એમ છતાં પણ તેના 4500 મજૂરો પૈકી 30% મજૂરો જ કામે પરત ફર્યા છે। તો બીજી તરફ મહારાષ્ટ્રમાં કોરોના સંક્રમણના કેસો સૌથી વધુ સામે આવ્યા છે, જેના કારણે ઠાકરે સરકારે અહીં લોકડાઉન લંબાવવાનો નિર્ણય લીધો હતો। અહીં મોટા ભાગની જાહેર સેવાઓ પણ બંધ છે। અમિતાભ બચ્ચન કોરોના પોઝિટિવ આવ્યા બાદ નાણાવટી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં 15 દિવસ પસાર કરી ચૂક્યા છે। તેમણે તેમના લેટેસ્ટ બ્લોગમાં આ વોર્ડ વિશે લખ્યું છે।
शुरुआत में पोतानी स्थिति जणावता लख्यू, रात्रिना अंधारामां अने कोल्ड रूम नी ध्रुजारीमां हूँ गीत गातो होउं छुं, ऊँघवा माटे आँख बंद करवानी ट्राई करूँ छुं, आजूबाजू कोई नथी होतुं। तेनी आगळ बिगबीए आइसोलेशन वोर्डनो अनुभव शेर कर्यो अने जणाव्युं के दर्दी पर तेनी मानसिक असर थाय छे। अमिताभे लख्यू कि कोरोनानी सारवार दरमियान अठवाडियाओ सुधी दर्दीने कोई बीजो माणस जोवा मळतो नथी। તે લખે છે કે અહીંયા મેડિસિન કેર માટે નર્સ અને ડોક્ટર્સ આવે છે, પરંતુ પીપીઈ કીટ પહેરીને આવે છે। તમને ક્યારેય ખબર નથી પડતી કે તે કોણ છે, તમે તેમની વિશેષતા કે હાવભાવ ક્યારેય જાણી નથી શકતા, કારણ કે તે સુરક્ષા માટે તે કીટ પહેરીને આવ્યા હોય છે। તેમની હાજરી રોબોટિક હોય છે। અમિતાભના જણાવ્યા મુજબ જે ડોક્ટરની દેખરેખ હેઠળ કોરોના દર્દીની સારવાર થઈ રહી છે તે ક્યારેય તેમની પાસે નથી આવતા અને કોઈ દિલાસો પણ નથી આપતા। તેમણે લખ્યું, ડોક્ટર્સ ફેસ ટાઈમ થી દર્દીઓને મળે છે। મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ટ્વીટ કરીને જણાવ્યું કે બંને દીકરા અને પત્નીનો કોરોના રિપોર્ટ નેગેટિવ આવ્યો છે। આ સાથે શિવરાજે કહ્યું, મિત્રો હું ઠીક છું, નિસ્વાર્થ ભાવે પોતાના જીવ જોખમમાં મૂકીને પીડિતોની સેવા કરનારા રાજ્યના તમામ કોરોના યોદ્ધાઓને પ્રણામ કરું છું। મુખ્યમંત્રીનો કોરોના રિપોર્ટ શનિવારે પોઝિટિવ આવ્યો, ત્યાર પછી તેમને ભોપાલની ચિરાયુ હોસ્પિટલમાં દાખલ કરાયા છે। શિવરાજના દીકરા કાર્તિકેય ચૌહાણે ટ્વીટ કરીને માતા સાધના ચૌહાણ અને ભાઈ કૃણાલનો રિપોર્ટ નેગેટિવ આવ્યાની માહિતી આપી। આ સાથે જ તેમણે ભગવાન મહાકાલ અને ભગવાન વેંકટેશ્વરને પિતા શિવરાજને ઝડપથી સાજા થવાની કામના કરી। દેશમાં કોરોના વાયરસના કેસ સતત વધી રહ્યા છે। દેશમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની સંખ્યા 13 લાખને પાર પહોંચી ગઈ છે। ત્યાં જ ભાજપના સાંસદ પ્રજ્ઞા ઠાકુરે કોરોનાના ખાતમા માટે હનુમાન ચાલીસાના પાઠ કરવાની અપીલ કરી છે। રામ મંદિરના નિર્માણ માટે 5 ઓગસ્ટના રોજ ભૂમિપૂજન કરવામાં આવશે। ભાજપના સાંસદ પ્રજ્ઞા ઠાકુરે લોકોને 5 ઓગસ્ટ સુધી 5 વખત હનુમાન ચાલીસાના પાઠ કરવાની અપીલ કરી। તેમના મતે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી કોરોના મહામારીનો વિનાશ થઈ જશે। પ્રજ્ઞા ઠાકુરે ટ્વીટ કરીને જણાવ્યું કે આવો આપણે બધા સાથે મળીને કોરોના મહામારીનો ખાત્મો કરવા માટે, લોકોના સારા સ્વાસ્થ્યની કામના માટે એક આધ્યાત્મિક પ્રયાસ કરીએ। આજે 25 થી 5 ઓગસ્ટ સુધી દરરોજ સાંજે 7 વાગે પોતપોતાના ઘરોમાં રહી હનુમાન ચાલીસાના 5 વખત પાઠ કરીએ। सब मिल करके एक प्रयास करें और वह प्रयास आध्यात्मिक प्रयास होगा कि हम सबको कोरोना से मुक्ति मिले। 25 जुलाई से लेकर के और 5 अगस्त तक हनुमान चालीसा का पाठ शाम 7 बजे 5 बार करेंगे। 4 अगस्त को लॉकडाउन समाप्त हो जाएगा, किंतु ये इस अनुष्ठान का समापन हम 5 अगस्त को करेंगे। प्रभु रामचंद्र जी की कृपा से अयोध्या धाम में 5 अगस्त को ही भव्य रामलला के मंदिर का भूमि पूजन है। हम सब 5 अगस्त का दिन दीपावली की तरह मनाएंगे, दीप जलाकर के। બિહારમાં કોરોના સંક્રમિત લોકોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જો કે તપાસની ગતિ હજુ પણ ધીમી જ છે। વિપક્ષ રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવે નીતિશ સરકાર પર કોરોના મામલે નિશાન સાધ્યું છે। બિહાર વિધાનસભામાં વિપક્ષ નેતા તેજસ્વીએ કોરોના મુદ્દે સરકારને ઘેરીને તપાસની ધીમી ગતિ અંગે સવાલો કર્યા। તેજસ્વી યાદવે ટ્વીટમાં લખ્યું હતું કે બિહાર જેવી ગીચ વસ્તી ધરાવતા રાજ્યમાં હજુ સુધી માત્ર 0.35% લોકોનો કોરોના ટેસ્ટ જ થયો છે। પ્રત્યેક 10 લાખ લોકોમાંથી માત્ર 3,508 લોકોની તપાસ થઈ રહી છે, જે દેશમાં સૌથી ઓછું પ્રમાણ છે। તેમના કહેવા પ્રમાણે 140 દિવસમાં પ્રતિદિન તપાસની સરેરાશ માત્ર 3,158 છે। તેજસ્વીએ જણાવ્યું કે છેલ્લા 2 સપ્તાહથી જે એન્ટીજન ટેસ્ટ થઈ રહ્યા છે તેને છોડી દઈએ તો આજે પણ મહામહેનતે 3,000 ટેસ્ટ જ થઈ રહ્યા છે। તો બિહારમાં કોરોના મુદ્દે રાજકારણ ગરમાયું છે, સતત કેસોની સંખ્યા વધી રહી છે। ત્યાં જ બિહારમાં કોરોના મુદ્દે રાજકારણ ગરમાયું છે, 0.35% ટેસ્ટ થઈ રહ્યા છે, જેને લઈને ઓછા ટેસ્ટ મામલે હાલમાં સતત વિપક્ષ પ્રહાર કરી રહ્યો છે। રાજસ્થાનમાં રાજકીય ડ્રામાનો આજે 17મો દિવસ,
मुख्यमंत्री अशोक गहलोते 31 जुलाई ना रोज विधानसभा सत्र बोलावा ने लईने एक प्रस्ताव मूक्यो हतो। कांग्रेसे अपील करी छे के लोकशाहीना रक्षण माटे एक थाओ। राजस्थान में राजकीय स्थिति ने लईने कांग्रेसे स्पीकअप फॉर डेमोक्रेट अभियान शुरू कर्यु छे। राहुल गांधीए एक वीडियो ट्वीट कर्यो जेमां कहेवायुं छे के भाजप लोकशाही खतम करी रह्युं छे। राजस्थानो राजकीय ड्रामा दररोज नवा रंगरूप साथे प्रस्तुत थई रह्यो छे ત્યારે કોંગ્રેસ દ્વારા ભાજપ પર રાજસ્થાનની ગેહલોત સરકારને પાડવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે। કોંગ્રેસના મહાસચિવે પ્રિયંકા ગાંધીએ ભાજપ પર ટ્વીટ કરી પ્રહાર કર્યા। પ્રિયંકા ગાંધીએ ટ્વીટ કર્યું છે કે ભાજપ દ્વારા ચૂંટાયેલી સરકારને ઉથલાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે। પ્રિયંકાના આ ટ્વીટથી રાજસ્થાનમાં રાજકારણ ગરમાયું છે। અવળચણના ચીનનું વધુ એક કારસ્તાન આવ્યું છે સામે। જી હા, લદ્દાખમાં તણાવની વચ્ચે ચીને હિમાચલમાં ખેલી નાખ્યો છે દાવ। હિમાચલ પ્રદેશથી અડીને આવેલી સરહદ પર રોડ નિર્માણ, બે જ મહિનામાં બનાવ્યો 20 કિલોમીટર રોડ, સુરક્ષા એજન્સી પર ઊભા થયા સવાલ। લદ્દાખમાં લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ પર ચીનની સાથે હિંસક અથડામણ થઈ હતી, ત્યારબાદ તણાવ ઓછો કરવાના પ્રયત્નોની વચ્ચે હવે ચીન હિમાચલ પ્રદેશથી અડીને આવેલી સરહદ પર રોડ નિર્માણ કરી રહ્યું છે। હિમાચલ પ્રદેશના કિન્નોર જિલ્લાનું કુન્નુ ચારંગ અંતિમ સરહદી ગામ છે। કુન્નુ ચારંગના ગ્રામીણોએ ચીની વિસ્તારમાં રેકી કર્યા બાદ આ દાવો કર્યો છે કે છેલ્લા બે મહિનામાં ચીને સરહદની નજીક 20 કિલોમીટર લાંબા રસ્તાનું નિર્માણ કર્યું છે। મોરંગ ખીણ વિસ્તારના અંતિમ ગામ કુન્નુ ચારંગના ગ્રામીણોનો દાવો છે કે ચીન રાતના અંધારામાં ઝડપી ગતિએ ખેમકુલ્લાની પાસે રોડ નિર્માણ કરી રહ્યું છે। ચીન તરફથી રાતના સમય ડ્રોન પણ આવી રહ્યા છે। લોકોએ ચીનની તરફ કરવામાં આવી રહેલું રોડ નિર્માણ નો મેન્સ લેન્ડમાં હોવાની શક્યતા વ્યક્ત કરી છે। તો કિન્નોર એસપી સાજુરામ રાણાએ સરહદી ગામોમાં ડ્રોન આવવાની પુષ્ટિ કરી છે। રોડ નિર્માણને લઈને તેમણે કહ્યું કે આટલો મોટો રોડ એ ઓછા સમયમાં ન બની શકે। કુન્નુ ચારંગ ગામ ચીનની સરહદની નજીક છે। કહેવામાં આવી રહ્યું છે કે આ ગામના 9 લોકોનું દળ 16 ખચ્ચર અને 5 પોટરની સાથે લગભગ 22 કિલોમીટર દૂર સરહદ તરફ ગયું હતું। આ દળની સાથે ચીન સરહદ પર સુરક્ષા માટે તૈનાત ઇન્ડિયન તિબેટ બોર્ડર પોલીસના કેટલાક જવાન પણ હતા। ખેમકુલ્લા પાસે પહોંચીને આ દળે જ્યારે તિબેટ તરફ નજર દોડાવી તો આંખો પહોળી થઈ ગઈ। ચીને બે જ મહિનામાં લગભગ 20 કિલોમીટર રોડનું નિર્માણ કરી લીધું છે। આ દળના સભ્યોએ જણાવ્યું કે ગત વર્ષે ઓક્ટોબર સુધી તિબેટના અંતિમ ગામ તાંગો સુધી જ રોડ હતો, પરંતુ બરફ હટતા જ છેલ્લા બે મહિનામાં સરહદ તરફ 20 કિલોમીટર લાંબો રોડ બની ગયો, ત્યારે હવે સવાલ સુરક્ષા એજન્સી સામે ઊભા થયા છે। આટલો લાંબો રોડ રાતોરાત તો ન બન્યો હોય। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। લાંબા સમયથી ભારત ચીન સરહદ પર ચીન તરફથી હરકતો ચાલી રહી છે। હવે ભારતે ચીનને એની જ ચાલથી ઘેર્યું છે તો ચીન એકદમ ધ્રુજી ઉઠ્યું છે અને તેણે પોતાની સેના ભેગી કરવાનું શરૂ કરી દીધું છે। ભારતનું એક જાસૂસ સેટેલાઇટ તિબેટ પરથી પસાર થયો છે। આ સેટેલાઇટે સારી એવી માહિતી ભેગી કરી છે, ત્યારબાદ ચીનમાં હડકંપ મચી ગયો છે। ભારતના ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનનો આ સેટેલાઇટ ઇન્ટેલિજન્સ ઇનપુટ ભેગી કરવાનું કામ કરે છે। આમાં એક ઇલેક્ટ્રોનિક ઇન્ટેલિજન્સ સિસ્ટમ કૌટિલ્ય લાગ્યું છે, જેની ખૂબી છે કે તે રક્ષા ક્ષેત્રની મહત્વની જાણકારીઓ ભેગી કરી શકે છે। લદ્દાખમાં પેંગોંગ સોના ફિંગર 4ને લઈને થયેલી ભારત ચીનની વાતચીતનું પણ કોઈ પરિણામ ન આવ્યાના એક દિવસ બાદ જ સેટેલાઇટ પસાર થવાથી ચીનમાં હડકંપ મચી ગયો। જો કે અત્યારે બંને દેશ લદ્દાખ વિવાદ પર વધારે વાતચીત કરવા માટે તૈયાર છે। સૂત્રો પ્રમાણે ચીને ડેપસાંગ સેક્ટરમાં પણ પોતાના સૈનિક ભેગા કર્યા છે। ચીની સૈનિકોને એલએસી પાસે ખાડા ખોદતા જોવામાં આવે છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 67મી વખત મન કી બાત કાર્યક્રમમાં દેશની જનતાને સંબોધિત કર્યા।
તેમણે કારગિલ યુદ્ધના 21 વર્ષ પૂરા થવા અંગે આ યુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોને યાદ કર્યા અને શ્રદ્ધાંજલિ પાઠવી. આ દરમિયાન વડાપ્રધાને કહ્યું કે આજે કારગિલ વિજય દિવસ છે. પાકિસ્તાને ભારત સાથે દગો કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ જીત ભારતના સૈનિકોના જુસ્સાની થઈ. વધુમાં વડાપ્રધાને કહ્યું કે છેલ્લા ઘણા મહિનામાં આપણા દેશે જે રીતે કોરોનાનો સામનો કર્યો છે તે પ્રશંસનીય છે. આજે આપણા અહીંયા કોરોનાથી મૃત્યુદર દુનિયાના અન્ય દેશો કરતાં ઘણો ઓછો છે. એક પણ વ્યક્તિનું મોત દુઃખદ છે, પણ આપણે લોકોના મોત અટકાવ્યા છે. કોરોના આજે પણ એટલો ઘાતકી છે જેટલો શરૂઆતમાં હતો, ત્યારે ચહેરા પર માસ્ક, 2 ગજનું અંતર, ક્યાંય થૂંકવું નહીં, આ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે. આજ આપણને કોરોનાથી બચાવી શકે છે. 21 સાલ પહેલે આજ કે હી દિન કારગિલ કે યુદ્ધ મેં હમારી સેનાને ભારત કી જીત કા ઝંડા ફહરાયા થા. સાથીઓ, કારગિલ કા યુદ્ધ જિન પરિસ્થિતિઓ મેં હુઆ થા વો ભારત કભી નહીં ભૂલ સકતા. પાકિસ્તાનને બડે બડે મનસૂબે પાલકર ભારત કી ભૂમિ હથિયાને ઓર અપને યહાં ચલ રહે આંતરિક કલહ સે ધ્યાન ભટકાને કો લેકર દુસાહસ કિયા થા. भारत तब पाकिस्तान से अच्छे संबंधों के लिए प्रयासरत था, लेकिन कहा जाता है ना, बैरू अकारण सब काहू सौ, जो कर हित अनहित ताहू सौ. यानी दुष्ट का स्वभाव ही होता है हर किसी से बिना वजह दुश्मनी करना. पिछले कुछ महीनों से पूरे देश ने एकजुट होकर जिस तरह कोरोना से मुकाबला किया है, उसने अनेक आशंकाओं को गलत साबित कर दिया है. आज हमारे देश में रिकवरी रेट अन्य देशों के मुकाबले बेहतर है. साथ ही हमारे देश में कोरोना से मृत्यु दर भी दुनिया के ज्यादातर देशों से काफी कम है. निश्चित रूप से एक भी व्यक्ति को खोना दुखद है, लेकिन भारत अपने लाखों देशवासियों का जीवन बचाने में सफल भी रहा है. लेकिन साथियों, कोरोना का खतरा टला नहीं है. कई स्थानों पर यह तेजी से फैल रहा है. हमें बहुत ही ज्यादा सतर्क रहने की जरूरत है. પીએમ મોદી આજે મન કી બાતમાં ઘણા મુદ્દાઓ ઉપર બોલ્યા છે, જેમાં દેશમાં ચાલી રહેલા સૌથી મોટા કોરોના સંકટને લઈને પણ વડાપ્રધાને પોતાની વાતને જનતા સમક્ષ પહોંચાડી હતી. કોરોના સંકટનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું કે આજે આપણા દેશમાં રિકવરી દર અન્ય દેશો કરતાં વધુ સારો છે. ઉપરાંત આપણા દેશમાં કોરોનાથી મૃત્યુદર પણ વિશ્વના મોટાભાગના દેશોની સરખામણીએ ખૂબ ઓછો છે. સાથે જ કારગિલ દિવસ નિમિત્તે સાહિયોડોને શ્રદ્ધાંજલિ પાઠવી અને આત્મનિર્ભર ભારત વિશે ચર્ચા કરી. ત્યારે ચર્ચામાં હેન્ડીક્રાફ્ટ ડેનો પણ ઉલ્લેખ કર્યો. ત્યારે પીએમની મન કી બાત પર શું કહે છે અમદાવાદની જનતા, આવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મન કી બાત કરી, જેમાં તેમણે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી, વિવિધ મુદ્દાઓ પર તેમના પ્રતિભાવો જણાવ્યા, જેમાં આજે કારગિલ દિવસની પણ જે છે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ત્યારબાદની જો વાત કરીએ તો આત્મનિર્ભરતા ઉપર બી તેમણે જે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી છે, ત્યારે લોકોના મંતવ્ય જાણીશું, તેમનું શું માનવું છે જે પ્રધાનમંત્રીના મન કી બાત પર આજે મન કી બાત પીએમ દ્વારા કરવામાં આવી, તમે જોઈ સાંભળી શું તમને મુદ્દાઓ કયા કયા ધ્યાનમાં આવ્યા? પ્રધાનમંત્રીએ સૌથી પહેલાં તો અટલ બિહારીજીને યાદ કર્યા છે. અટલ બિહારીજીએ આજે જે કારગિલ દિવસ તરીકે જાહેર કરેલો છે એ પ્રધાનમંત્રીજીએ આજે યાદ કર્યો, તો એમને ખૂબ સારી રીતે શ્રદ્ધાંજલિ પાઠવી છે નરેન્દ્ર મોદીજીએ. અને એવું બી કીધેલું છે કે આત્મનિર્ભર ભારત બને. આત્મનિર્ભર ભારત કે ભાઈ તમે 2 ગજની દૂરી રાખો, માસ્ક પહેરો, વારંવાર સાબુથી હાથ ધો, આ બધા જે આત્મનિર્ભર ભારત છે એ બનવાના એણે સૂચનાઓ આપેલી છે. બિલકુલ. પીએમએ કોરોનાથી રક્ષણ મેળવવા માટે આ જે તમામ નિયમો છે, કોવિડની ગાઈડલાઈન છે, તેને જ એક હથિયાર ગણાવ્યું છે, શું કહેશો તે વિશે? એના માટે નરેન્દ્રભાઈ મોદીએ બહુ સારી સાવચેતી આપી છે કે જે આ મહામારીનો રોગ અત્યારે દુનિયાભરમાં ફેલાયો છે, એના માટે લોકોને એટલો સંદેશ એ જ પાઠવ્યો છે મહત્વનો, કે ભાઈ તમે 2 ગજની દૂરી બનાવો, માથે માસ્ક પહેરો, વારે ઘડીએ સેનિટાઈઝ કરો, હાથ ધોવો, તમે સ્વચ્છતા રાખો. એટલે સ્વચ્છતા અભિયાનનું બી આમાં બહુ જરૂરી છે કે જેથી લોકોને એકબીજાનો ચેપ લાગે નહીં. એક બહુ સુરક્ષાપાત્ર વસ્તુ કહેવાય જે આપ.
અયોધ્યામાં આકાર લેનાર વિશાળ રામ મંદિર માટે તમામ ધર્મ પાસેથી દાન સ્વીકારવામાં આવશે તેમ રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના સભ્યએ જણાવ્યું છે. સરકાર દ્વારા ભગવાન રામના મંદિરના બાંધકામ માટે રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટનું ગઠન કર્યું છે. કર્ણાટકના ઉડુપી સ્થિત પેજાવર મઠના વડા વિશ્વ પ્રસન્ન તીર્થ સ્વામીએ તાજેતરમાં ટ્રસ્ટની વર્ચ્યુઅલ બેઠકમાં ભાગ લીધો હતો. તેમણે જણાવ્યું છે કે રામ મંદિર નિર્માણ માટે માથા દીઠ 10 રૂપિયા અને ઘર દીઠ ₹100 ફંડ પેટે એકત્રિત કરવાનું સૂચન કરાયું છે. આ ફક્ત સૂચન છે અને કોઈ ટેક્સ નથી. રામ મંદિરના નિર્માણમાં ભાગ લેવા ઈચ્છતા લોકો માટે આ એક રોડમેપ છે. આ ઉપરાંત સ્વામીએ કહ્યું છે કે ભગવાન રામમાં આસ્થા ધરાવતા તમામ શ્રદ્ધાળુ પાસેથી દાન સ્વીકારવામાં આવશે. દાતા અધર્મનો છે કે પેલા ધર્મનો છે તે બાબત ગૌણ ગણાશે. તેમના મતે માથા દીઠ કે ઘર દીઠ દાનની રકમ ફક્ત સૂચન માટે છે અને કોઈ દાતા 1 કરોડનું દાન આપવા માંગશે તો પણ ટ્રસ્ટ તેને સ્વીકારશે. ચીનના અલીબાબા ગ્રુપની કંપની યુસી વેબના એક પૂર્વ કર્મચારીએ કંપની પર ખોટી રીતે નોકરીમાંથી કાઢવાનો આરોપ લગાવીને કેસ દાખલ કર્યો છે. ગુરુગ્રામની કોર્ટે અલીબાબા અને તેના ફાઉન્ડર જેક માને નોટિસ જાહેર કરી છે. રોયટર્સના એક રિપોર્ટ મુજબ પૂર્વ કર્મચારીનો આરોપ છે કે સેન્સરશિપ અને ફેક ન્યૂઝનો વિરોધ કરવાના લીધે કંપનીએ નોકરીમાંથી કાઢ્યો હતો. લદ્દાખની ગલવાન ઘાટીમાં બોર્ડર વિવાદ બાદ ભારત સરકારે ચીનના 59 એપ્સ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. તેમાં અલીબાબા ગ્રુપની યુસી ન્યૂઝ અને યુસી બ્રાઉઝર એપ પણ સામેલ છે. પ્રતિબંધ સિવાય ભારત સરકારે દરેક પ્રભાવિત કંપનીઓ પાસેથી વિદેશી સરકારો માટે અથવા તેમના ઇશારા પર કન્ટેન્ટને સેન્સર કરવા અંગે પણ જવાબ માંગ્યો છે. આ પ્રતિબંધ સામે ચીને વિરોધ કર્યો હતો. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોએ આ મહિનામાં 19 આતંકીઓને ઠાર કર્યા છે. આર્મીના જવાનોએ જુલાઈ મહિનામાં 9 એન્કાઉન્ટર કર્યા છે. રણબીરગઢ વિસ્તારમાં આતંકવાદીઓના છુપાયાની માહિતી મળતા જ સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન હાથ ધરી શનિવારે 2 આતંકી ઠાર કર્યા છે. ઠાર કરાયેલા આતંકીની ઓળખ લશ્કરના લીડર રાશિદ અને પુલવામાના એઝાઝ ભટ્ટ તરીકે થઈ છે. આતંકીઓ પાસેથી AK-47 રાઇફલ અને પિસ્તોલ સાથે દારૂગોળા પણ મળ્યા છે. તો મંતવ્ય લાઈવમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.